જો હવે અત્યાર સુધી આપણે વર્તમાન કાળ ભણેલા છીએ, હવે ભણીશું આજે આપણે ભૂતકાળ। હવે ભૂતકાળમાં પણ ટોટલ પાંચ પ્રકારના વાક્યો થશે। એક હકાર, બીજો નકાર, ત્યાર પછી સાદો પ્રશ્ન, WH વાળો પ્રશ્ન અને છેલ્લે હો વાળો પ્રશ્ન। એટલે પાંચ પ્રકારના વાક્યોના આપણે આન્સર કઈ રીતે બનાવવાના છે તમે શીખેલા જ છો। તમે તમારી ચોપડીમાં નોટમાં જોઈ શકશો। માત્ર ધ્યાન શું રાખવાનું, જો વાક્યમાં ક્રિયાપદ ભૂતકાળમાં આપેલું હોય તમારે તો એને અનુરૂપ ટુ બી નું રૂપ પસંદ કરવાનું છે। તો ભૂતકાળમાં ટુ બી ના રૂપ કયા કયા આવશે જેને આપણે હાથ ઊંચો જ કરશે? ભૂતકાળમાં આવે બેટા વોઝ વેર। શું આવશે? વોઝ વેર આવશે। હવે તમે જ નક્કી કરીને મને કહો વોઝ ક્યારે વપરાય છે। વોઝ તમે વાપરશો પણ ક્યારે વોઝ વાપરશો એની પાસે કઈ વાક્યમાં જોવું પડશે ને? ત્યારે વાક્ય સિંગ્યુલર, બરાબર સિંગ્યુલર એટલે કે વાક્યનો જે શબ્દ છે એક વચનમાં હોય ત્યારે, અને બહુવચનમાં હોય ત્યારે તમે શું વાપરશો? વેર વાપરશો। હવે આટલું ખબર હશે તો તમે આગળનું બનાવી શકશો। તો પહેલું હેડિંગ માં તો ભૂતકાળમાં એ હકાર વાક્ય, વાક્ય લખજો નીચે આઈ સો એન એક્સિડન્ટ યસ્ટરડે। દરેક જણે અહીંયા ધ્યાન રાખવાનું છે સૌથી પહેલા કે આ વાક્યમાં જે આ ક્રિયાપદ છે ને એ કયો કાળ દર્શાવે છે? ભૂતકાળ। તો એને અનુરૂપ આપણે ટુ બી નું રૂપ પસંદ કરવાનું છે। આઈ છે તો છે કરતા, સો ક્રિયાપદ છે અને એન એક્સિડન્ટ એ કર્મ છે। જ્યારે યસ્ટરડે શબ્દ વાક્યમાં વધારાનો છે એટલે જ્યારે તમે એને એક્ટિવમાંથી પેસિવમાં ફેરવો છો ત્યારે વાક્યને એ શબ્દ એમને છેલ્લે મૂકી દેવાનો છે। તો વાક્યનો જવાબ થશે એમાં પહેલો કયો શબ્દ લઈશું આપણે? ગુડ, એન એક્સિડન્ટ, ત્યાર પછી ટુ બી નું કયું ક્રિયાપદ લઈશું? વોઝ, પછી જે આપણું ક્રિયાપદ છે એને આપણે હંમેશા ભૂતકૃદંતમાં જ લખવાનું। તો સોનું ભૂતકૃદંત શું થશે? સીન, બહારથી શબ્દ કયો મૂકશું? બેસી જાઓ બેટા, બાય, અને છેલ્લે આઈ છે તો આઈનું શું મૂકવાનું? મી, અને પાછળ આ શબ્દ હોય ને રહી ના જાય એ શબ્દ એમને એમ લખી નાખશો એટલે બધા જવાબ લખી નાખો એનો, તો શું થશે જવાબ? પહેલો અક્ષર કેપિટલ, એન એક્સિડન્ટ, વોઝ, સીન બાય મી યસ્ટરડે। ત્યારના એક હું જોઉં છું અહીંયાથી એક છોકરો છેલ્લે બોલી રહ્યો છે આનો, નીચેનું વાક્ય છે જાતે લખવાનું છે આઈ વોટ અ પેન, નંબર ટુ આઈ વોટ અ પેન। આ વાક્યનો જવાબ બનાવતા પહેલા વિચારી લો તમે વાક્ય શેમાં આપેલું છે, કયા કાળમાં છે વાક્ય? ભૂતકાળમાં છે। તો ભૂતકાળમાં બનાવતા પહેલા આપણે આપણી રીતે વિચારવાનું છે કે આ વાક્યનો જવાબ કઈ રીતે બનશે। સૌથી પહેલા દરેક જણ વાક્ય લખી દો જેથી તમારે આમ ઉભા થઈને બાજુમાંથી બોર્ડમાં જોવા ના જવું પડે કે આ વાક્યમાં શું લખ્યું છે। આઈ વોટ અ પેન લખી દો, આ વાક્ય બની જાય ને પછી આપણે એક નિયમ નીચે લખી નાખી દો। તો સૌથી પહેલા કયો શબ્દ લઈશ? તો હાથ ઊંચો કરશે કોઈ બોલશે નહીં બેટા બેટા, અ પેન, એમાં ધ્યાનમાં શું રાખવાનું બેસીએ બેટા એ છે કેવું કરવાનું? કેપિટલ કરી દેશો તમે, એક વચનમાં છે એ પેન, તો એના પછી ટુ બી નું રૂપ કયું મૂકશો તમે? વોઝ, ઊભા થવાનું બેટા, એ પેન વોઝ, પછી બોટ નું ભૂત કૃદન શું થશે? બાય, ફટુ બેટા, બાય નું ભૂતકાળ જ બોટ થાય છે પછી એનું ભૂત કૃદન પાછું ઊંધું ના થઈ જાય, બોટ નું બોટ, હા છે ભૂતકાળ પણ છે ને ભૂત કૃદન પણ છે, બંને સેમ છે। ત્યાર પછી બહારથી કયો શબ્દ મૂકીશું આપણે? બાય, અને અંતે આઈ નું
I know, make or harm you, that's clear. A pen was bought by me. जो अलग है जो नहीं नीचे नियम लिखो। जो वाक्य भूतकाल में हो तो जो वाक्य भूतकाल में हो तो टू बी ना क्रियापद बे पसंद करवामां आवे छे। वॉज ऑब्लिक वेर आ रीते बोर्ड में लखी लखी दो वॉज पछी ऑब्लिक अने वेर एटले के लेना थी कोई पड़े वॉज ऑब्लिक वेर एटले के कर्मनो शब्द एक वचन में होय तो कर्म एटले आपणे पाछळ जे शब्द आप्यो छे ने एने कर्म कहीशुं। ए शब्द एक वचन में आपेलो होय तो टूबीनु क्रियापद वोज लेवामां आवे छे। टूबीनु क्रियापद वोज लेवामां आवे छे। અને બહુવચનમાં હોય તો અને બહુવચનમાં હોય તો ટુબીનું ક્રિયાપદ વેર લેવામાં આવે છે। ટુબીનું ક્રિયાપદ વેર લેવામાં આવે છે। પછીનો વાક્ય નંબર આપજો જે તમારો નંબર આવે તો એ બરાબર છે।
पछी नु वाक्य लखो छो एटले आंसर तमे जाते लखते लो लखती नथी। ए रिच मैन इनवाइटेड अ पंडित। ए रिच मैन इनवाइटेड अ पंडित। બધાને વાક્ય લખાઈ જ ગયો સર। ચલો પહેલો શબ્દ કયો લઈશું આમાંથી? આ બાજુ બેટા પંડિત વોઝ, બરાબર છે। ત્યાર પછી તું વિનુ રૂપ વોઝ લઈશું, એક જ જળ છે પંડિત, પંડિત વોઝ। ત્યાર પછી ક્રિયાપદ નો ભૂતકૃતાંત શું થશે? ઇન્વાઇટેડ। પછી બારથી શું મૂકવાનું છે? બાય। અને છેલ્લે મૂકીશું આપણે फाइन। बैठा बैठा बोलवा करता आवडतो એટલે બેટા આ તું જો કરીને બોલો ને। આપણે એવું નથી બતાડેલું કે મને આવડી ગયું છે, તો જવાબ લખી નાખો જાતે અને ત્યાર પછી બોલવા છે આખા વાક્યનો જવાબ લખાઈ ગયો હોય બોલો બેટા। અ પંડિત વોઝ ઇન્વાઇટેડ બાય અ રિચ મેન। સરસ। અ પંડિત વોઝ ઇન્વાઇટેડ બાય અ રિચ મેન। સરસ બેટા, ફાઇન। ચલો બીજું વાક્ય હું આપું છું, લખો। तेनाली रामन एट एटीई ऑल द हलवा। ऑल द हलवा कारण के एक वचन छे એટલે ઓલ શબ્દ જોઈને કોઈએ વેર નથી મૂકવાનો, તો ઓલ ધ હલવા પછી શું મૂકવાનું? વેર, વેર, સોરી, વોઝ, વોઝ ઈટન બાય તેનાલી રામન। સરસ। અને મેં તમને કાલે એક હોમવર્ક માં આપ્યું હતું કે જેટલા ક્રિયાપદો આવે છે ને બધાના ત્રણ પાર્ટ પાડીને લખી રાખજો બધા, કેટલાય કર્યું છે તો આપણે હું ચેક કરીશ એટલે મને ખ્યાલ આવશે, અને કેટલાય તો એવા કહેનારા હશે કે મેં હું તો આજે જ આવી મને તો ખબર જ નહોતી। જે બોલતા હશે એ લોકો જ બોલતા હશે, એને ખબર નથી અત્યાર સુધી શું ચાલી ગયું છે। અને દરેક વાક્ય હું બોલું છું તો તમે ગમે ત્યાં બેઠા હોય તો વાક્ય તો લખી શકો છો મોટે, કારણ કે તમે નવમામાં એટલે હવે તો સ્પેલિંગ તમને આવડે લખતા, અને અઘરા સ્પેલિંગ હું બોલતી પણ જઉં છું તમને। હવે આની નીચે હેડિંગ મારો નકાર વાક્ય। નકાર વાક્ય એટલે વાક્યમાં શું આપ્યું હશે? નોટ આપેલું હશે, તો એ નોટ ને અનુરૂપ આપણે વાક્યમાં આન્સર અલગ રીતે બનાવીશું। અને એ નોટ ક્યારે મૂકવાનું સાંભળી લો, જ્યારે તમે પેસિવ વોઇસમાં ફેરવો છો ને ત્યારે ટુ બીના ક્રિયાપદ પછી તરત નોટ મૂકી દેવાનો। તો વાક્ય લખો, એક સી ડીડ નોટ આસ્ક ક્વેશ્ચન, સી ડીડ નોટ આસ્ક ક્વેશ્ચન, નકાર માટે ડીડ વપરાયું છે તો અહીંયા વર્તમાન કાળ છે। પહેલો શબ્દ કયો લેવાનો? ક્વેશ્ચન, પહેલો અક્ષર કેપિટલ એનો આન્સરમાં, પછી બહુવચન છે એટલે વેર,
ત્યાર પછી આ શબ્દ હોય ને એને તરત અહીં નીચે ઉતારી દેવાનો અને હવે આ જે છે એનું ભૂતકૃદાન કરવાનું તો આસ્કનું ભૂતકૃદાન શું થશે આસ્કડા પછી બાય બારથી અને છેલ્લે સી છે તો શું કરવાનું એનું હાથ એક મને સમજાવી તમે બીજા વાક્ય જાતે બનાવી શકો એટલે કહી દીધું પહેલું કેવી રીતે બનાવવાનું વાક્ય એની નીચે બીજું વાક્ય એક લખું છું વિલિયમ ટેલ ડીડ નોટ use the second arrow william tell e bija baan no upyog karyo chhe apa to ene jarurat nathi lagi aa vakya no jawab aapne to pehla jatne banai lo તમે ભાગ પાડીને તૈયાર કરો તો તમને કઈ ભૂલ નહીં પડે કે આ વાક્ય કઈ રીતે બની રહ્યું છે
क्रियापद ना भूतकृत आवर्तक तो ज तमे आनो आंसर लखी सकसो नहीं तो तमे आखा वाक्य में जो बधु सरस लगे पण आ कैच नो भूतकाल के भूतकृत कैच ड करी नाखी तो आखो वाक्य खोटू तमारो એટલે આ ખાસ ધ્યાન માં રાખવાનું છે પછી નું વાક્ય છે ધ ફાર્મર ડીડ નોટ ધ ફાર્મર લખો મોડે સ્પેલિંગ આવડશે ધ ફાર્મર ડીડ નોટ ઓપન ધ ડોર The farmer did not open the door of a trap again. અહીંયા લખું છું જોઈ લેજો હવે. દરવાજો ખોલી ના એટલે ખોલી નાખે છે અને બહાર આવે છે પછી એ શું કે છે કે હવે હું તને ખાઈ જઈશ ત્યારે ગભરાઈ જાય છે ત્યારે બીજું પ્રાણી એટલે કે આઈને શું કે છે કે તમે મને આખી વાર્તા ફરીથી કરીને બતાડો ત્યારે પાછું પેલું પ્રાણી છે ને એ પાંજરામાં જતું રહે છે એટલે આ વાક્ય એના હતા છે ધ ફાર્મર ડીડ નોટ ઓપન ધ ડોર ઓફ ટ્રેપ અગેન ફરીથી તેનો દરવાજો ખોલતો નથી પેલું પ્રાણી અંદર જતું રહે એટલે પાછો દરવાજો બંધ કરે પછી ખોલતા નથી હવે આમાં શબ્દ સમજી લો પહેલા ધ ફાર્મર શું છે કર્તા ડીડ નોટ ઓપન આખું ક્રિયાપદ બરાબર અને ધ ડોર ઓફ એ ટ્રેપ અગેન આખું લેવું તો આખું લેવું નહીં તો આટલું લેશે ધ ડોર ઓફ એ ટ્રેપ એટલું ચાલશે અગેન શબ્દ વધારાનો છે વાક્યમાં છેલ્લે એમને મૂકી દેવાનો તો ચલો જવાબ મને તો પહેલા શું લઈ લઈશું ધ ડોર ઓફ એ ટ્રેપ વોઝ નોટ ઓપન્ડ બાય ફાર્મર અગેન સરસ ફાઇન ફરીથી કોણ બોલશે આનો જવાબ The door of trap was not opened by the farmer again. Fine. લખી નાખો બધા હવે પહેલા. એક વાર લખી દો બધા પછી ફરીથી. હા બોલો પછી તું બોલજો. The door of the trap was not opened by the farmer again. Fine. The door of હવે એડિંગ મારો પ્રશ્નાર્થ વાક્ય પ્રશ્નાર્થ વાક્ય જેમાં પહેલા સાદો પ્રશ્ન પડાઈ શકે છે અને પછી ડબ્લ્યુએચ વાળો પણ આવશે તો હવે સાદો પ્રશ્ન આવશે હું વાક્ય એક લખું છું ડીડ યુ લર્ન ઇંગ્લિશ ડીડ યુ લર્ન ઇંગ્લિશ પ્રશ્નાર્થ ચિહ્ન છે તો હવે સૌથી પહેલા ધ્યાન રાખવાનું જો તમારા વાક્યમાં ડીડ પહેલું આપેલું હોય ને તો જે અહીંયા ઇંગ્લિશ પછી ક્રિયાપદ આવશે ટુ બીનું વોઝ કે વેર તમે જે મૂકવાના છો એ શબ્દ પહેલો મૂકી દેવાનો આન્સરમાં તો ચલો અહીંયા પહેલા અને કરી મેં તમને વર્તમાન કાળમાં સમજાવ્યું તો સાદું વાક્ય પહેલાં શીખી જાઓ પછી બે શબ્દોને આડાવળી કરી નાખો તો પહેલા શું બનશે ઇંગ્લિશ વોઝ છે એમ જગ્યાએ કરવાનું વોઝ ઇંગ્લિશ વોઝ ઇંગ્લિશ માં ઈ કેપિટલ ત્યાર પછી ક્રિયાપદ જે છે એનું ભૂતકૃતાંત નું રૂપ કરવાનું છે લર્ન અથવા તો પાછળ ઈની જે તમને ફાવે એક તૈયારી કરી લેજો બે માંથી આ બાજુ બોલો બેટા આના પછી શું લખવું આગળ આપણી મહેનત થી લખો તો પહેલા શબ્દ શું મૂકવાનો છે બાય બેસી જા અને ત્યાર પછી જે ક્રિયાપદ હોય તરત મૂકવાનું છે કોઈ મી કે ગમે તેમ ગપ્પા નહીં મારવાના
બરાબર યુ અને છેલ્લે ક્વેશ્ચન માર્ક જો ક્વેશ્ચન માર્ક ભૂલે તો એ વાક્ય તમારું ખોટું છે બીજું વાક્ય લખો ડીડ ધ સોલ્જર ડીડ ધ હું સ્પેલિંગ લખું છું બેડ વર્ડમાં કેચ વિલિયમ ટેલ આન્સર બનાવવાનો છે જાતે બેસી નથી રહેવાનું હું વાક્ય લખી શકો તમે સારી રીતે એટલે હું ફસી ગઈ તમને એવું ના રહેવું વચ્ચે જો તમને ખ્યાલ નથી આવતો વાક્ય લખવામાં દરેક જણને વાક્ય લખાઈ ગયું હશે વોટ વિલિયમ ટેલ કોટ બાય ધ સોલ્જર સરસ વોટ વિલિયમ ટેલ કોટ બાય ધ સોલ્જર કોટ બાય ધ સોલ્જર સરસ બધાનો જવાબ સાચો છે જેટલા એ બોલ્યા છે બધા